हेलो विद्यार्थी मित्रों केम छो मजा में। આપણે લાસ્ટ લેક્ચરમાં મેથ્સમાં સેકન્ડ ચેપ્ટર ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રિક ફંક્શન એમાં આપણે થિયરીને રિવાઇઝ કરી હતી. ત્યાં મેં અલગ થિયરી બુકમાંથી આપી હતી, પણ અત્યારે મારી પાસે આપણે જે યોગી લીધી છે એ યોગીની જ થિયરી તમે ક્લાસરૂમમાં કરેલી છે, એટલે તમને વધારે ખ્યાલ આવે એટલા માટે તમને આ અહીંયા ફોટોગ્રાફ્સ આપ્યા છે. આપણે આ રીતે કરેલું હતું કે y ઇક્વલ ટુ સાઇન એક્સ when x belongs to minus pi by 2 to pi by 2 and y belongs to minus 1 to 1, then x equal to sin inverse y થશે. ઓકે, x equal to sin inverse y, then y equal to sin x and x equal to sin inverse y. Only x belongs to minus pi by 2 to pi by 2 and y belongs to minus 1 to 1. આ રીતે આપણે થિયરી લાસ્ટ ટાઈમ કરેલી હતી. એવી રીતે cos ઇન્વર્સ y equal to x, tan ઇન્વર્સ y equal to x, cot ઇન્વર્સ y equal to x, sec ઇન્વર્સ y equal to x and cosec ઇન્વર્સ y equal to x. આ બધા ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રિક ફંક્શન છે. એ ઇન્વર્સ તો જ પોસિબલ છે, આપણે ખબર છે કે એના જે રેસ્ટ્રિક્ટેડ ડોમેન છે એ તમે બનાવવામાં આવે તો જ તમે એનું ઇન્વર્સ ફાઇન્ડ આઉટ કરી શકો છો. ઓકે, આ તમે લાસ્ટ ટાઈમ કરેલું છે, અત્યારે ખાલી રિવિઝન કરાવું છું. મિત્રો, આ જે નોટ્સ છે એ વેરી ઇમ્પોર્ટન્ટ્સ છે. જે સમ છે આપણે સોલ્વ કરીએ છીએ એની અંદર આ જ વસ્તુ છે એ ઇમ્પોર્ટન્ટ રહેશે. આ જે છે સાઇન ઇન્વર્સ સાઇન એક્સ, એમાં સાઇન ઇન્વર્સ કટ થાય ક્યારે? વેન એક્સ બિલોંગ્સ ટુ માઇનસ પાઈ બાય 2 ટુ પાઈ બાય 2. આવી રીતે આ બધું કરેલું હતું. અને સાઇન ઇન્વર્સ એક્સ, આમાં ખાસ ધ્યાન રાખજો, ઘણા લોકો બહુ ભૂલો કરે છે. અહીંયા એક્સ છે એ સાઇનની અંદર પુટ કરવાના છે, અહીંયા એક્સ છે એ સાઇન ઇન્વર્સમાં પુટ કરવાના છે. એટલે એક્સ બિલોંગ્સ ટુ -1 to 1 આવે. ઇન્વર્સ છે એની અંદર વેલ્યુ હોય અને જે સાઇન છે રેગ્યુલર ફંક્શન એમાં એંગલ હોય. ઓકે, એટલે આ પણ લાસ્ટ ટાઈમ કરેલું છે. આપણે હું એવું સમજું છું કે તમે બહુ સારી રીતે કરેલું હશે ઘરે. ઓકે, આ ટેબલ છે એ પણ તમે કરેલા હતા લાસ્ટ ટાઈમ. થીટા ઇઝ ઇક્વલ ટુ સાઇન ઇન્વર્સ એક્સ ફંક્શન, આ ઇન્વર્સ ફંક્શન છે. ઇન્વર્સ ફંક્શનનો ડોમેન ને રેન્જ. રેડી, આ રેન્જ છે ને એ રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ સાઇન ફંક્શન છે, અને રેસ્ટ્રિક્ટેડ ડોમેન છે એ શું થશે? સાઇન ઇન્વર્સ ફંક્શન માટે રેન્જ થઈ જશે. અને ડોમેન છે એ શું છે? રેન્જ ઓફ સાઇન. એટલે આ રેન્જ છે અને ખાલી ઇન્વર્સ કરી નાખો બેયને, અને અહીંયા લઈ જાઓ અને અહીંયા લઈ આવો, એટલે રેગ્યુલર ફંક્શન માટે ડોમેનને રેન્જમાં કન્વર્ટ થઈ જશે. એવી રીતે કોસ ઇન્વર્સ. રેડી, આ તો તમને સમજાય એટલા માટે આ આપેલું છે અહીંયા. લાસ્ટ ટાઈમ આ બધું આપણે કરેલું જ છે. ઓકે, નેક્સ્ટ આ પણ લાસ્ટ ટાઈમ કરેલું છે. ટેન ઇન્વર્સ, કોટ ઇન્વર્સ, કોસેક ઇન્વર્સ અને સેક ઇન્વર્સ. આ બધા લાસ્ટ ટાઈમ આપણે આના ડોમેન અને રેન્જ છે એ ફાઇન્ડ આઉટ કરેલા જ હતા. ઓકે, નેક્સ્ટ આ બધી ફોર્મ્યુલાસ તમને વધારે ખબર પડે કારણ કે આમાંથી તમે સ્ટડી કરેલું છે એટલા માટે અહીંયા આપેલી છે. તમારી પાસે પણ યોગ્ય હશે તો એમાં હશે જ. આ બધી ફોર્મ્યુલાસ છે, આનો આપણે યુઝ કરશું આજે. ઓકે, ચાલો સોલ્વ ટેક્સ્ચ્યુઅલ એક્સરસાઇઝ 2.2, જે ટેક્સ્ટ બુકમાં 2.2 એક્સરસાઇઝ છે એનું સોલ્યુશન છે. એમાં ફર્સ્ટ સમ આપણે જોઈએ. સરસ છે, 2 માર્ક્સમાં આ પૂછી શકે એક્ઝામમાં. પ્રૂવ કરવાનો, બરાબર છે. પ્રૂવ ધી ફોલોઈંગ. ચલો, અહીં બોર્ડ ઉપર ધ્યાન રાખજો. સોરી, બોર્ડ તો નથી, મોબાઈલમાં ધ્યાન રાખજો, આવું બોલવું પડે છે. 3 સાઇન ઇન્વર્સ એક્સ ઇક્વલ ટુ સાઇન ઇન્વર્સ 3x માઇનસ 4x ક્યુબ. અહીંયાથી આ સમ છે એ તમને ખબર પડી જશે કે 3x માઇનસ 4x ક્યુબ. જ્યાં એક્સ છે ને અહીંયા તમે આપણે શું એઝ્યુમ કરીએ છીએ? સાઇન થીટા. સપોઝ એક્સ ઇક્વલ ટુ સાઇન થીટા. એક્સ છે ત્યાં સાઇન થીટા બોલો, એટલે 3 સાઇન થીટા -4
સાઇન ક્યુબ થીટા એટલે 34 વાળી ફોર્મ્યુલા થઈ. સાઇન 3 થીટા. સાઇન 3 થીટાની ફોર્મ્યુલા તમને ખબર છે, ન યાદ હોય તો અહીંયા જોજો. સાઇન 3 થીટા ઇક્વલ ટુ 3 સાઇન થીટા માઇનસ 4 સાઇન ક્યુબ થીટા. આટલું ખાલી યાદ હોય એટલે આ સમ છે એ બહુ સરસ રીતે થઈ જશે. એટલે અહીં એઝ્યુમ કરીએ આપણે એક્સ ઇક્વલ ટુ સાઇન થીટા, વેર થીટા બિલોંગ્સ ટુ -π/2 ટુ π/2. આ તમને ક્વેશ્ચનમાં આ એક્સ છે એની રેન્જ તમને આપી હતી -1/2 ટુ 1/2. અહીંયા -π/2 ટુ π/2 શું કામ લીધા છે? આ ન લ્યો તો એ ચાલે, કારણ કે આ નહીં ચાલે, કારણ કે આપણે અહીં -1 to 1 આપ્યો હોય ને તો -π/2 ટુ π/2 નો યુઝ કરવાનો થાય. એટલે આપણે અત્યારે આને અહીંયાથી ઇરેઝ કરી નાખું છું. એક્સ બિલોંગ્સ ટુ -1/2 ટુ 1/2 છે. એટલે તમારે એક્સની રેન્જ આપેલી છે, તમારે એમાં થીટામાં કન્વર્ટ થવાનું છે. અહીંયા એક્સ ઇક્વલ ટુ સાઇન થીટા છે. સો થીટા ઇઝ ઇક્વલ ટુ સાઇન ઇન્વર્સ એક્સ. આપણે થીટા છે એઝ્યુમ કરેલો છે, વેરિયેબલ ચેન્જ કરીએ છીએ, એક્સમાંથી થીટામાં કન્વર્ટ થયા છે. રેડી? હિયર એક્સ બિલોંગ્સ ટુ -1/2 ટુ 1/2. રેડી? હવે આપણે થીટા ફાઇન્ડ આઉટ કરવો છે, તો થીટા ઇઝ ઇક્વલ ટુ સાઇન ઇન્વર્સ એક્સ. એક્સની વેલ્યુ ઉપર આપણે સાઇન ઇન્વર્સ ફંક્શન એપ્લાય કરશું. એક્સની વેલ્યુ પર સાઇન ઇન્વર્સ એટલે અહીંયા શું થશે? સાઇન ઇન્વર્સ એક્સ થશે. અહીંયા સાઇન ઇન્વર્સ એક્સ આપણે આ રીતે લખતા હતા, -1/2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ એક્સ લેસ ધેન ઓર ઇક્વલ ટુ 1/2. પછી અહીં સાઇન ઇન્વર્સ 1/2 -1/2, સાઇનની વેલ્યુ 1/2 π/6 આગળ થાય, અને -1/2 -π/6 આગળ થાય, એટલે -π/6 લેસ ધેન ઓર ઇક્વલ ટુ સાઇન ઇન્વર્સ એક્સ એટલે થીટા, અને સાઇન ઇન્વર્સ 1/2 π/6 થશે. ઓકે, થીટાની રેન્જ ફાઇન્ડ આઉટ થઈ ગઈ -π/6 ટુ π/6. હવે આપણે અહીંયા 3 થીટા યુઝ કરવાના થશે, એ જોઈએ લાસ્ટમાં. ઓકે, એટલે થીટા ફાઇન્ડ આઉટ થઈ ગયા. એક્સની વેલ્યુ તમને ખબર છે સાઇન થીટા. ચલો એ વેલ્યુ અહીંયા પુટ કરીએ છીએ. RHS રાઈટ સાઈડ આપણે વેલ્યુ પુટ કરીએ છીએ. સાઇન ઇન્વર્સ 3x - 4x ક્યુબ. સાઇન ઇન્વર્સ એઝ ઇટ ઇઝ 3xની વેલ્યુ સાઇન થીટા, એક્સ ક્યુબ છે એની વેલ્યુ સાઇન ક્યુબ થશે. ઓકે, એટલે 3 સાઇન થીટા -4 સાઇન ક્યુબ થીટા એને કહેવાય સાઇન 3 થીટા. ઓકે, સાઇન ઇન્વર્સ કટ થશે. સાઇન ઇન્વર્સ કટ થશે ને ક્યારે થાય કટ? તમને ખબર છે કે 3 થીટા બિલોંગ્સ ટુ રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ સાઇન થીટા. રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ સાઇન થીટા છે એ -π/2 ટુ π/2 છે. એટલે અહીંયા થીટાની રેન્જ આપણી પાસે છે, એમાં જ આપણે 3 થીટા ફાઇન્ડ કરવા પડશે. એટલે થીટા બિલોંગ્સ ટુ -π/6 ટુ π/6. 3 મલ્ટીપ્લાય કરશો એટલે અહીં શું થશે? -π/2. 3 થીટા મલ્ટીપ્લાય કરશો એટલે 3 મલ્ટીપ્લાય કરો 3 2 6, એટલે 3 3 કટ 2. 3 થીટા લેસ ધેન ઓર ઇક્વલ ટુ π/2, એટલે 3 થીટા બિલોંગ્સ ટુ -π/2 ટુ π/2. સો સાઇન ઇન્વર્સ કટ 3 થીટા આન્સર આવશે. અહીંયા આપણે એક્સ વેરિયેબલ હતો એટલે થીટાની વેલ્યુ સાઇન ઇન્વર્સ એક્સ અહીંયાથી આપણે અહીંયા પુટ કરી દઈશું. એટલે RHS પ્રૂવ થઈ ગયું, જોઈ શકો છો તમે. એકદમ ઇઝી છે. સાઇન 3 થીટાવાળી ફોર્મ્યુલા આવડે એટલે આ સમ છે એકદમ પરફેક્ટલી તમને આવડી જશે. ઓકે, નેક્સ્ટ સેકન્ડ એના જેવો જ છે, સેમ ટુ સેમ. અહીંયા cos 3 થીટાવાળી ફોર્મ્યુલા છે, 43 વાળી ફોર્મ્યુલા અહીં દેખાય છે. cos 3 થીટા 4 cos ક્યુબ થીટા -3 cos થીટા. ઓકે, અહીંયા સેમ ટુ સેમ એક્સ ઇક્વલ ટુ કોસ થીટા એઝ્યુમ કરવા પડશે. અહીં કોસ ઇન્વર્સ પ્રૂવ કરવાના છે, એટલે એક્સ ઇક્વલ ટુ કોસ થીટા. આની કોઈ હમણાં જરૂર નથી, કારણ કે અહીંયા તમને ઇન્ટરવલ આપેલો છે એટલે આનો યુઝ કરવાનો નથી. અહીંયા આર આપેલું હોય, કાંઈ ના આપેલું હોય ત્યારે તમારે શું યુઝ કરવાનું થશે? ઓકે, 0 ટુ π. ઓકે, એક્સ ઇક્વલ ટુ કોસ થીટા, એક્સ ઇક્વલ ટુ કોસ થીટા, then theta is equal to cos inverse x. Here x belongs to close interval 1/2 to 1. Okay, now we convert x into theta. So x equal to 1/2 to 1, અને આપણે x છે ને cos inverse એપ્લાય કરશું એટલે શું થશે? cosની વેલ્યુ 1/2 ક્યારે થાય? π/3
3 આગળ એટલે અહીં પાઈ/3 આવશે અને કોસની વેલ્યુ 1 ક્યારે થાય 0 આગળ એટલે 0. કોસ છે એ ડિક્રીઝિંગ ફંક્શન છે. ડિક્રીઝિંગ ફંક્શન હોય ને એટલે ઇન્ટરવલ હોય કે ઇનઇક્વાલિટીઝ હોય એના ઉપર આપણે ડિક્રીઝિંગ ફંક્શન એપ્લાય કરીએ ને એટલે બેની સાઈડ ચેન્જ થઈ જાય. રેડી? એટલે 1 છે એ 0 આવશે એટલે આમ થઈ ગયું. હા, અને 1/2 છે એ પાઈ/6 એટલે થઈ જશે. એટલે થીટા બિલોંગ્સ ટુ 0 to પાઈ/3. આપણે 3 થીટાનો યુઝ કરવાનો થશે. લાસ્ટ ટાઈમ જે સમમાં જોયું આપણે સાઇનવાળામાં એ અહીંયા પણ 3 થીટાનો યુઝ થશે. એટલે 3 થીટા બિલોંગ્સ ટુ 0 to પાઈ/3 મલ્ટીપ્લાય કરી નાખ્યા અહીંયા. ઓકે, નેક્સ્ટ RHS cos ઇનવર્સ 4x ક્યુબ માઇનસ 3x. cos ઇનવર્સ 4 x ની વેલ્યુ cos થીટા એડ કરો એટલે cos ક્યુબ થીટા માઇનસ 3x ઇક્વલ ટુ cos થીટા એટલે cos થીટા. ઓકે, cos ઇનવર્સ cos 3 થીટા. cos ઇનવર્સ કટ થાય ક્યારે 3 થીટા બિલોંગ્સ ટુ ધ ડોમેન ઓફ રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ cos. રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ cos ઇઝ 0 to પાઈ. ક્લોઝ ઇન્ટરવલ 0 to પાઈ. 3 થીટા અહીંયા છે જ 0 to પાઈમાં. ઓકે, સો cos ઇનવર્સ કટ 3 થીટા એન્ડ થીટાની વેલ્યુ આપણે પુટ કરી દઈએ cos ઇનવર્સ x. અહીંયા આપણે થીટાની વેલ્યુ cos ઇનવર્સ x છે અહીંયા પુટ કરી દઈએ છીએ. ઓકે, આ પણ એકદમ ઇઝી સમ છે 2 માર્ક્સમાં. આ ઘણા બધા સમ છે, તમે ઘરે પ્રેક્ટિસ કરજો. બરાબર છે? એક્ઝામ્પલમાં પણ છે અને યોગીની અંદર પ્રેક્ટિસ માટેના પણ સમ આપેલા છે. એ પણ તમે જાતે સોલ્વ કરશો એટલે પ્રેક્ટિસ થશે તો પ્રોબ્લેમ નહીં થાય. ઓકે, નેક્સ્ટ વેલ્યુ ફાઇન્ડ કરવાના સમ છે. અહીંયા હું તમને અમુક જે સમ છે રિવિઝન માટે આપું છું. રેડી? એટલે એટલા હું કરાવું છું. બાકીના સમ તમારે ઘરે સોલ્વ કરવાના રહેશે. ઓકે, 2.1 છે એનો એક્ઝામ્પલ નંબર 11 છે. સમ નંબર 11. ફાઇન્ડ ધ વેલ્યુ. નેગેટિવ નંબર્સને એનો અહીંયા યુઝ થાય છે એટલા માટે લીધેલું છે. ઓકે, આની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. ડાયરેક્ટલી આપણે ફાઇન્ડ કરશું. યોગીમાં અલગ રીતે છે એટલે મેં આ રીતે લખીને આપ્યો તમને ક્લાસરૂમમાં કરાવ્યો એ પ્રમાણે. tan ઇનવર્સ 1. તો 10ની વેલ્યુ 1 ક્યારે થાય તો કે પાઈ/4 એટલે આપણે ડાયરેક્ટ એની વેલ્યુ ટેબલ વેલ્યુ છે એટલે ડાયરેક્ટ વેલ્યુ પુટ કરી. અહીંયા કોસ ઇનવર્સ માઇનસ છે. માઇનસ હોય ને એટલે પહેલું કામ શું કરવાનું માઇનસ કેન્સલ કરવાનું. હવે ઇનવર્સ ફંક્શન હોય એમાંથી માઇનસ તમે બહાર લઈ આવો ને તો બે રીતે આવે છે. એક ડાયરેક્ટ બહાર પણ આવે છે અને એક પાઈ માઇનસ પણ થાય. હવે તમને ખબર છે પાઈ માઇનસ કેમાં થાય? મેં તમે લાસ્ટ ટાઈમ કીધું હતું કે 0 to પાઈ જેનો ડોમેન છે રેસ્ટ્રિક્ટેડ ડોમેન, જે ટ્રિગોનોમેટ્રિક ફંક્શન છે એના રેસ્ટ્રિક્ટેડ ડોમેન 0 to પાઈ છે. એના ઇન્વર્સ ફંક્શનમાંથી માઇનસ સાઇન બહાર નીકળે ને તો પાઈ માઇનસ થાય. માઇનસ પાઈ/2 to પાઈ/2 છે એમાં ડાયરેક્ટલી માઇનસ સાઇન બહાર આવશે. એટલે કોસ ઇનવર્સ 1/2 છે એમાંથી મેં પાઈ માઇનસ કોસ ઇનવર્સ 1/2 પોઝિટિવ કરી નાખ્યું. માઇનસ 1/2 તો એમાંથી 1/2 થઈ ગયું. અહીંયા પણ માઇનસ છે પણ સાઇન છે એનો રેસ્ટ્રિક્ટેડ ડોમેન માઇનસ પાઈ/2 to પાઈ/2 છે. ઓર સાઇન ઇનવર્સ છે એની રેન્જ માઇનસ પાઈ/2 to પાઈ/2 છે. એટલે આઉટપુટ નેગેટિવ થશે એટલે માઇનસ થઈ ગયા છે. ઓકે, સાઇન ઇનવર્સ 1/2. ઓકે, આ બધી ટેબલ વેલ્યુ છે 1/2 1/2 પાઈ/4. કોસ ઇનવર્સ 1/2 તો પાઈ/3. કોસ વેલ્યુ સાઇનની વેલ્યુ 1/2 ક્યારે થાય તો કે પાઈ/6 આગળ. ઓકે, આ રીતે પાઈ/4 પાઈ માઇનસ પાઈ/3 એટલે 2 પાઈ/3 પાઈ/6 એઝ ઇટ ઇઝ. એલસીએમ જુઓ 4 3 ને 2. 4 3 ને 2 સોરી 6 નો એલસીએમ છે એ શું થશે 12 થશે. એ બધા નીચે 12 બનાવવાના. એટલે અહીં 12 બનાવવો હોય તો 2 મલ્ટીપ્લાય કરીને 2થી ડિવાઈડ કરો એટલે અહીં 2 મલ્ટીપ્લાય કર્યા. અહીં 12 કરવો હોય તો 4 3 જા 12 એટલે અહીં ઉપર કેટલા મલ્ટીપ્લાય કરવા પડશે 4 એટલે 2 હતા 4 મલ્ટીપ્લાય કર્યા એટલે 8 પાઈ. અહીંયા 3 મલ્ટીપ્લાય કરશો એટલે 12 થઈ જશે એટલે ઉપર એ 3 મલ્ટીપ્લાય કરવા પડશે એટલે અહીંયા 3 પાઈ. 3 પાઈ પ્લસ 2 પાઈ માઇનસ 8 પાઈ માઇનસ 2 પાઈ અપોન એલસીએમ 12. 12 એઝ ઇટ ઇઝ 3 પાઈ પ્લસ 8 પાઈ. 3 પાઈ પ્લસ 8 પાઈ માઇનસ 2 પાઈ એટલે 9 પાઈ. 9 પાઈ અપોન 12 3 પાઈ/4 આન્સર આવી ગયો. ઓકે, આ રીતે ઇઝીલી સમ. નેક્સ્ટ 2.2 સમ નંબર 11. ફાઇન્ડ ધ વેલ્યુ. અહીંયા પણ એવું જ છે. આ કમ્પોઝિટ ફંક્શન્સ છે. રેડી? સાઇન ઇનવર્સ 1/2 તો 2 મલ્ટીપ્લાય થયા એના ઉપર કોસ એપ્લાય થયું 2 મલ્ટીપ્લાય થયા એના ઉપર ટેન ઇનવર્સ એપ્લાય થયું. આ ટાઈપના સમ હોય ને એમાં અંદરથી આમ બહાર નીકળતું હોવાનું. અહીંયા 1/2 જે ટેબલ વેલ્યુ છે. ટેબલની વેલ્યુ ના હોય તો અલગ રીતે સમ કરવાનું, એ પણ તમને કરાવેલા છે. એટલે સાઇન ઇનવર્સ 1/2 તો ટેબલ વેલ્યુ છે તો સાઇનની વેલ્યુ 1/2 ક્યારે થાય પાઈ/6 આગળ. એટલે પાઈ/6 ઇન્ટુ 2 2 પાઈ/6 મતલબ પાઈ/3.
ટેન ઇન્વર્સ 2 કોસ પાઈ બાય 3. કોસ પાઈ બાય 3ની વેલ્યુ 1/2 થાય. 2 કટ. ટેન ઇન્વર્સ કટ થઈ ગયા એટલે આન્સર આવ્યો 1. ટેન ઇન્વર્સ 1 એટલે પાઈ બાય 4 આન્સર થઈ ગયો. ઓકે, આ એકદમ ઇઝી સમ છે. MCQમાં 2 માર્ક્સમાં એમાં આવી શકે. નેક્સ્ટ 5th સમ છે, સરસ છે. રાઇટ ધી ફોલોવિંગ ફંક્શન ઇન સિમ્પલર ફોર્મ. આ ટાઈપના સમ છે તમને ડેરિવેટિવ્સમાં પણ યુઝ થશે બહુ. હું ડેરિવેટિવ કરવાનું હોય તો આ રીતે સમ કરીને લાસ્ટમાં તમે સીધું આનું ડેરિવેટિવ કરવાનું રહેશે અને પછી આવશે. ઓકે, ચાલો જોઈએ 5th. ટેન ઇનવર્સ અંડરરૂટ 1 + x² - 1 upon x. x is not equal to 0. x 0 નથી. why x is not equal to 0? here x છે ડિનોમિનેટરમાં છે. x ની વેલ્યુ 0 એટલે ડિનોમિનેટર 0 થઈ જાય એટલે ટેન ઇનવર્સ ઇન્ફાઇનાઇટ થઈ જાય. ઇન્ફાઇનાઇટ નોટ ડિફાઇન ટર્મ થઈ જાય એટલે આપણે અહીંયા 0 નથી લીધા. ઓકે, ચાલો હવે આ ટાઈપના સમમાં પણ આપણે વાત થઈ હતી. આ ટાઈપના સબસ્ટિટ્યુશનના સમ થઈ ગયા એટલે અહીંયા ઘણા બધા આવા અલગ અલગ ફોર્મ્સ આવે છે. અંડરરૂટ 1 + x², અંડરરૂટ 1 - x², અંડરરૂટ x² - 1, અંડરરૂટ x + 1 upon x - 1. આવા ઘણા બધા સમ. એમાં કઈ રીતે એઝ્યુમ કરવાનું એ તમને ક્લાસરૂમમાં વાત કરેલી છે. ઓકે, અહીંયા x1 + x², આપણે ફોર્મ્યુલા યાદ આવી જોઈએ તરત જ. 1 + x² એટલે 1 + tan² = sec²x. 1 + cot² = cosec²x. એટલે 1 + tan² ને cot², 2 ફોર્મ્યુલા છે. પણ અહીંયા જેમ બને એમ વધારે ટેનનો યુઝ આપણે કરશું. x = tan θ અહીં એઝ્યુમ કરો એટલે x² છે ને ત્યાં શું થશે? tan² થશે. x = tan θ એઝ્યુમ કર્યું. x is not equal to 0 મતલબ x belongs to r - 0. એનો મતલબ એમ થાય r - 0. x is not equal to 0 meaning r - 0. x = tan θ. x = tan θ. θ belongs to -π/2 to π/2. x belongs to r હોય ને તો થીટાની વેલ્યુ -π/2 to π/2. Okay, but theta is not equal to 0. Why theta is not equal to 0? Because x is not equal to 0, then theta is not equal to 0. tan 0 0 એટલે x = 0 તો tan 0 0 થઈ જાય. ઓકે, એટલે theta belongs to -π/2 to π/2. -0 કરો તોય ચાલે. આમ લખો તોય ચાલે. પણ theta is not equal to 0. ઓકે, ચાલો વેલ્યુ પુટ કરીએ છીએ. x ની વેલ્યુ tan θ પુટ કરો એટલે 1 + tan² upon અંડરરૂટ 1 + tan² θ - 1 upon tan θ. 1 + tan² ની ફોર્મ્યુલા છે sec² θ. sec² θ -1 upon tan θ. sec² θ નો આપણે સ્ક્વેર રૂટ કાઢશું એટલે sec θ. sec θ પોઝિટિવ આવશે બીકોઝ -π/2 to π/2. ફર્સ્ટ એન્ડ ફોર્થ ક્વોડ્રન્ટ ઓલ STC. ફર્સ્ટ અને ફોર્થ ક્વોડ્રન્ટમાં કોસ પોઝિટિવ હોય, સેક પોઝિટિવ એટલે sec² θ છે એનું સ્ક્વેર રૂટ પોઝિટિવ આવશે sec θ. -1 upon tan θ. સાઇન કોસમાં કન્વર્ટ કરીએ. sec θ = 1 upon cos θ અને tan θ = sin upon cos θ. ઓકે, cos અહીં LCM લેશું. cos અહીં મલ્ટીપ્લાય કરશે એટલે 1 - cos θ upon sin θ. બેનો LCM cos θ કટ થઈ જશે એટલે આ ટર્મ આવ્યું. નેક્સ્ટ પેજ ઉપર જઈએ. ત્યાં લાસ્ટમાં આ ટાઈપનું ટર્મ આવ્યું હતું 1 - cos θ upon sin θ. એ ટર્મમાંથી આ ટર્મમાં આવ્યા છે એ લોકો. 1 - cos θ ટ્રિગોનોમેટ્રીની ગોલ્ડન ફોર્મ્યુલા જે તમને કીધી હશે સર એ પ્રમાણે. 1 - cos θ હોય ને તેનું 2 cos² θ/2 ફોર્મ્યુલા થાય. અને 1 + cos θ હોય તો 2 cos² θ/2 થાય. એટલે આ ફોર્મ્યુલા ઇમ્પોર્ટન્સ છે બધી ટ્રિગોનોમેટ્રીની. તમે લાસ્ટ ટાઈમ હોમવર્ક કરતા ત્યારે 1 ટાઈમ બધી ફોર્મ્યુલા લખતા જ. અત્યારે પણ તમે
ઘરે વન ટાઈમ જે ફોર્મ્યુલાસ છે એનું રિવિઝન ચાલુ જ રાખજો. ઓકે, નેક્સ્ટ સાઇન થીટાની ફોર્મ્યુલા હાફ થીટા, ઉપર હાફ થયા એટલે નીચે હાફ કરવા પડે. તો સાઇન 2 થીટાવાળી ફોર્મ્યુલા સાઇન 2 થીટા ઇક્વલ ટુ 2 સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા થાય. તો અહીંયા છે ને સાઇન થીટા છે તો 2 સાઇન થીટા બાય 2 ઇન્ટુ કોસ થીટા બાય 2. ઓકે, 2 કટ, 1 ટાઈમ સાઇન થીટા કટ, 1 ટાઈમ સાઇન થીટા અપોન કોસ થીટા એટલે ટેન થીટા બાય 2 સાઇન થીટા બાય 2 અપોન કોસ થીટા બાય 2 એટલે ટેન થીટા બાય 2 થશે. ઓકે, એટલે આટલું જે છે ટર્મ રેડી. આગળ આપણે જોયું હતું કે અને ઇક્વલ ટુ શું આવી ગયું, ટેન થીટા બાય 2 એટલે અહીં ટેન થીટા બાય 2 આપણે પુટ કરી દઈએ. અહીંયા LHS ટેન ઇનવર્સ ટેન થીટા બાય 2, ટેન ઇનવર્સ કટ ક્યારે કટ થાય, થીટા બાય 2 બિલોંગ્સ ટુ ધી રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ ટેન. ઇટ મીન્સ ઓપન ઇન્ટરવલ માઇનસ પાઈ બાય 2 ટુ પાઈ બાય 2. ઓકે, હિયર થીટા બિલોંગ્સ ટુ માઇનસ પાઈ બાય 2 ટુ પાઈ બાય 2 માઇનસ 0 છે એટલે થીટા જ ઓલરેડી માઇનસ પાઈ બાય 2 ટુ પાઈ બાય 2માં છે. હવે એને 2થી ડિવાઈડ કરશો એટલે થીટા બાય 2 થશે. એટલે થીટા બાય 2 ઇઝ ઇક્વલ ટુ આને 2થી ડિવાઈડ કરો એટલે પાઈ બાય 4 માઇનસ 0 એટલે માઇનસ પાઈ બાય 4 ટુ પાઈ બાય 4 માઇનસ 0 બિલોંગ્સ ટુ ધ રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ 10 માઇનસ પાઈ બાય 2 ટુ પાઈ બાય 2 ઓપન ઇન્ટરવલ. ઓકે, તો થીટા બાય 2 is belongs to minus pi by 2 to pi by 2. So tan inverse cut and theta by 2 આન્સર. ઓકે, આપણો આન્સર છે આપણે એક્સના ફોર્મમાં લઈ આવવાનો. થીટા આપણે એઝ્યુમ કર્યો હતો વેરિયેબલ એટલે થીટાની વેલ્યુ ટેન ઇન્વર્સ એક્સ છે લાસ્ટ ટાઈમ. એક્સ ઇક્વલ ટુ ટેન થીટા હતું તો થીટા ઇઝ ઇક્વલ ટુ ટેન ઇન્વર્સ એક્સ એટલે 1/2 ટેન ઇન્વર્સ એક્સ થઈ જશે. રેડી. ઓકે, ચલો આ પણ સમ ઇમ્પોર્ટન્ટ હતો, બહુ સરસ. નેક્સ્ટ 6 સમ. 6 સમની અંદર ટેન ઇનવર્સ 1/√x²-1 એક્સ ગ્રેટર દેન 1 છે. અહીંયા x²-1 છે. લાસ્ટ સમમાં મેં કીધું હતું x²-1 તો sec²-1 cosec²-1 આવી બધી અલગ અલગ ફોર્મ્યુલાસ છે. એમાં આપણે કઈ રીતે એઝ્યુમ કરવાનું છે, x ઇક્વલ ટુ sec થીટા લેશું. x ઇક્વલ ટુ sec થીટા, સો થીટા ઇઝ ઇક્વલ ટુ sec ઇનવર્સ x રેગ્યુલર. હિયર x ગ્રેટર દેન 0, x ગ્રેટર દેન 0. હવે sec થીટા છે ને sec, તો એનો રેસ્ટ્રિક્ટેડ ડોમેન 0 ટુ પાઈ માઇનસ પાઈ બાય 2 છે. એમાં થીટા બિલોંગ્સ ટુ 0 ટુ પાઈ માઇનસ પાઈ બાય 2. તો એક્સની વેલ્યુ શું હોય, કારણ કે એક્સ સેક થીટા છે એની રેન્જ તમને ખબર છે r -1 ટુ 1, એક્સ ગ્રેટર દેન 1 અને એક્સ લેસ દેન -1. એમાંથી એક જ પાર્ટ આપ્યો છે એક્સ ગ્રેટર દેન 1. આપણે અહીંયા એક્સ ગ્રેટર દેન 1 એટલે આપણે શું કરશું, મતલબ સેક થીટા છે ને ગ્રેટર દેન 1 આપ્યા છે, મતલબ સેક થીટા પોઝિટિવ છે. સેકની વેલ્યુ પોઝિટિવ ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં હોય. 0 ટુ પાઈ છે એમાંથી ઓનલી ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં સેક પોઝિટિવ હોય. 0 ટુ પાઈ અહીંયા પોઝિટિવ હોય, અહીં સેક નેગેટિવ હોય. એટલે એક્સની વેલ્યુ છે એ 0 ટુ પાઈ બાય 2માં થીટાની વેલ્યુ 0 ટુ પાઈ બાય 2 છે, તો જ એક્સ પોઝિટિવ થયા હોય, સેક થીટા પોઝિટિવ થયા. ઓકે, આ પણ સમજાવેલું હતું. ચાલો હવે અહીંયા x²-1 છે. x²-1 છે ને એટલે એક્સની વેલ્યુ આપણે સેક થીટા અહીંયા પુટ કરીશું. એટલે sec²-1 sec²-1 એટલે tan થીટાનું સ્ક્વેર રૂટ આવશે tan થીટા. થીટા બિલોંગ્સ ટુ 0 ટુ પાઈ બાય 2 છે એટલે ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં છે એટલે tan પોઝિટિવ હોય એટલે સ્ક્વેર રૂટ પોઝિટિવ આવશે. નાવ tan ઇનવર્સ √1/√x²-1 છે. ચલો અહીંયા વેલ્યુ પુટ કરીએ. અને આપણે શું મળી હતી, tan થીટા અહીં પુટ કરી દીધા. 1/tan થીટા એટલે કોટ થીટા. બહાર tan ઇનવર્સ છે, અંદર કોટ છે એટલે અંદર કોટ છે ને એ લોકો એને 10માં કન્વર્ટ કર્યું. 10thમાં ફોર્મ્યુલા આવી ગઈ sin પાઈ બાય 2 માઇનસ થીટા ઇઝ ઇક્વલ ટુ કોસ થીટા, cos પાઈ બાય 2 માઇનસ થીટા ઇક્વલ ટુ sin થીટા, tan પાઈ બાય 2 માઇનસ થીટા ઇઝ ઇક્વલ ટુ કોટ થીટા. એટલે કોટ થીટા ઇઝ ઇક્વલ ટુ tan પાઈ બાય 2 માઇનસ થીટામાં કન્વર્ટ કર્યા. ઓકે, અહીંયા tan ઇનવર્સ આપણે કટ કરવાના છે. ક્યારે કટ થાય, પાઈ બાય 2 માઇનસ થીટા બિલોંગ્સ ટુ રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ tan થીટા. અહીં જોઈ શકો થીટા બિલોંગ્સ ટુ 0 ટુ પાઈ બાય 2 માઇનસ થીટા, then minus theta belongs to minus pi by 2 to 0,
રેડી, આ એન્ડ ચેન્જ થઈ જશે, માઇનસ સાઇન એપ્લાય કરશો એટલે ઇનઇક્વાલિટી ચેન્જ થઈ, સાઈડ ચેન્જ થઈ જશે. પછી π/2 એમાં એડ કરો, π/2 માઇનસ થીટા, તો 0 to π/2 થઈ જશે. ઓકે, π/2 માઇનસ થીટા બિલોંગ્સ ટુ 0 to π/2. ઇટ મીન્સ સબસેટ ઓફ માઇનસ π/2 ટુ π/2, એટલે રેસ્ટ્રિક્ટેડ ડોમેન છે 10 એમાં જ આવે છે, માટે 10 ઇન્વર્સ કટ થઈ જશે. આન્સર આવશે π/2 માઇનસ થીટા, અને થીટાની વેલ્યુ સેક ઇન્વર્સ એક્સ લાસ્ટમાં પુટ કરી દો, થઈ ગયું. નેક્સ્ટ સેવન્થ ચેપ્ટર છે, સેવન્થ સમ, સોરી, એમાં પણ 10 ઇન્વર્સ છે. 10 ઇન્વર્સ √1 માઇનસ કોસ અપન 1 પ્લસ કોસ 0 to π. સમ છે એની લાસ્ટમાં જે વેલ્યુ આવે આના ઉપર ડિપેન્ડન્ટ છે, 0 to π છે. હવે જો 1 માઇનસ કોસ અપન 1 પ્લસ કોસ, ટ્રિકોનોમેટ્રીની ગોલ્ડન ફોર્મ્યુલા, 1 માઇનસ કોસ થીટા છે એને કહેવાય 2 સાઇન સ્ક્વેર x/2, અને 1 પ્લસ કોસ થીટા છે એની ફોર્મ્યુલા થશે 2 કોસ સ્ક્વેર x/2, 2 2 કટ, સાઇન સ્ક્વેર અપોન કોસ સ્ક્વેર એટલે 10 સ્ક્વેર x/2 આવ્યા છે. સ્ક્વેર રૂટ કાઢશો એટલે 10x/2. ઓકે, 0 to π, એક્સની વેલ્યુ 0 to π છે, એટલે x/2 0 to π/2 થાય, એટલે ફર્સ્ટ ક્વોડ્રન્ટ. તો 10 પોઝિટિવ હોય એટલે અહીંયા મોડ્યુલસ છે કેન્સલ થઈ જશે, 10 ઇન્વર્સ 10x/2, 10 ઇન્વર્સ કટ, વાય 10 ઇન્વર્સ કટ, x/2 બિલોંગ્સ ટુ 0 to π/2, મતલબ બિલોંગ્સ ટુ રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ 10, એટલે x/2 આન્સર આવી ગયો. ઓકે, નેક્સ્ટ 8, 10 ઇન્વર્સ cos x માઇનસ sin x અપોન cos x પ્લસ sin x માઇનસ π/4 ટુ 3π/4. ઓકે, આ સમ આપણે કઈ રીતે કર્યું, કોસથી ડિવાઈડ કર્યા હતા, કોસથી ડિવાઈડ કરી નાખ્યા હતા. ઓકે, અહીંયા આપણે કરેક્શન કરેલું હતું, માઇનસ π/4 થી π/4 લીધા હતા, ભૂલ હતી. કોસથી ડિવાઈડ કરો એટલે અહીંયા કોસ કટ થઈ જાય, 1 આવે, અહીંયા કોસ કેન્સલ થઈ જાય, 1. સાઇન છે અહીંયા સાઇન અપોન કોસ એટલે 10માં કન્વર્ટ થઈ જશે, ડિવાઇડિંગ બાય કોસ થીટા ઇઝ નોટ ઇક્વલ 0, આમાં π/2 આવી જાય એટલે કટ કર્યા હતા. 1 છે ને એની વેલ્યુ અહીંયા આપણે 10π/4 પુટ કરીએ, 10x એઝ ઇટ ઇઝ, આ 1 એઝ ઇટ ઇઝ, અહીંયા 1 હોય, એ 1ની વેલ્યુ અહીંયા 10π/4 પુટ કરેલ છે. 10 આલ્ફા માઇનસ 10 બીટા અપોન 1 પ્લસ 10 આલ્ફા 10 બીટા, 10 આલ્ફા માઇનસ બીટાની ફોર્મ્યુલા થઈ ગઈ, એટલે 10 આલ્ફા ઇક્વલ ટુ π/4, બીટા ઇક્વલ ટુ x, 10 ઇન્વર્સ કટ, અને π/4 માઇનસ x આન્સર આવશે. ભાઈ 10 ઇન્વર્સ કટ થઈ ગયા, એનું રીઝન અહીંયા છે, તમને ખબર જ છે કે π/4 માઇનસ x બિલોંગ્સ ટુ માઇનસ π/2 ટુ π/2. ઓકે, ચલો 10th આ પણ સરસ છે સર. 10 ઇન્વર્સ, અહીંયા પણ 10 ઇન્વર્સ, અહીંયા જુઓ 3a² x માઇનસ x³ અપોન a³ માઇનસ 3ax², અહીંયા છે ને 3 થીટાની ફોર્મ્યુલા છે, tan 3 થીટા, x ઇક્વલ ટુ, અહીંયા તમારે tan થીટા ખાલી એઝ્યુમ નથી કરવાના, a છે ને એટલે a tan થીટા એઝ્યુમ કરવાના થશે. અહીંયા તમને a ઇઝ ગ્રેટર ધેન 0 એન્ડ માઇનસ a અપોન √2 માઇનસ a અપોન √3 લેસ ધેન x લેસ ધેન a અપોન √3. આ આપણે એક્સની રેન્જ આપી છે. ઓકે, એક્સ ઇક્વલ ટુ અહીંયા a tan થીટા એઝ્યુમ કરવાના છે. ભાઈ અહીંયા એક્સની મલ્ટિપ્લિકેશનમાં a હોય ને તો મેં વાત કરેલી હતી, a લેવાના, તો જ આ કટ થાય છે અને આ ટાઈપનું ફોર્મ બનશે. આવું આ એ ને એ કટ થઈ, બધું લાસ્ટમાં જોઈએ અમે. ઓકે, હવે આપણે થીટાની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે, એટલે a tan થીટા છે, એટલે એને ડિવાઈડ કરો એટલે x અપોન a થાય, tan થીટા, અને tan ઇન્વર્સ tan આ સાઈડ આવશે એટલે tan ઇન્વર્સ x અપોન a, એટલે થીટાની વેલ્યુ tan ઇન્વર્સ x અપોન a થઈ જાય. ઓકે, હવે એક્સની રેન્જ આપી છે માઇનસ a અપોન √2 ટુ a અપોન √3, એ માઇનસ a અપોન √3 ટુ a અપોન √3, એમાંથી આપણે થીટામાં કન્વર્ટ થવું છે, એટલે એક્સ બિલોંગ્સ ટુ માઇનસ a/√3 ટુ a/√3, એથી ડિવાઈડ કરશો એટલે એ કટ થઈ જશે, અહીંયા 1 1 આવી જશે, એટલે માઇનસ 1 અપોન √3 1 અપોન √3, એક્સ અપોન a ઇક્વલ ટુ tan થીટા, અહીંયા tan થીટા વેલ્યુ પુટ કરી, tan થીટા બિલોંગ્સ ટુ માઇનસ 1 અપોન √3 ટુ 1 અપોન √3. tan છે એ ઓલ ક્વોડ્રન્ટમાં ઇન્ક્રીઝિંગ ફંક્શન છે, એટલે tan થીટા ઇઝ ઇક્વલ ટુ, tan થીટાની વેલ્યુ માઇનસ a/√3 ટુ a/√3 થાય, તો એ 1/√3,
તો 1/√3 છે ક્યારે થાય π/6 આગળ, અને -1/√3 -π/6 આગળ થાય. એટલે થીટા બિલોંગ્સ ટુ -π/6 ટુ π/6. સો 3 થીટા બિલોંગ્સ ટુ -π/2 ટુ π/2. ઓકે, થીટા શું કામ કર્યા? તો લાસ્ટ ટાઈમ આપણે 3 થીટાની ફોર્મ્યુલા યુઝ કરવાના છે, એટલે 3 મલ્ટીપ્લાય કરવા જ પડશે. ચલો, લેફ્ટ સાઈડ આપણે બધી વેલ્યુ અહીંયા પુટ કરીએ છીએ. x ઇક્વલ ટુ a tan થીટા, એટલે a સ્ક્વેર હતા ને પાછા એક a આવ્યા એટલે a ક્યુબ થઈ ગયા, માઇનસ a ક્યુબ a tan થીટા, એક્સ ક્યુબની વેલ્યુ a tan થીટા એટલે a ક્યુબ tan ક્યુબ થીટા, a ક્યુબ 3a ક્યુબ અને tan સ્ક્વેર થીટા. અહીંથી a ક્યુબ કોમન નીકળીને કેન્સલ થઈ જશે, એટલે અહીં 1 આવશે. એટલે 3 tan થીટા માઇનસ tan ક્યુબ થીટા અપોન 1 માઇનસ 3 tan સ્ક્વેર થીટા. અને tan 3 થીટાની ફોર્મ્યુલા કહેવાય. એટલે tan 3 થીટા, tan ઇનવર્સ કટ, બીકોઝ 3 થીટા બિલોંગ્સ ટુ -π/2 ટુ π/2, રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ tan. ઓકે, 3 થીટા, અને થીટાની વેલ્યુ tan ઇનવર્સ x અપોન a પુટ કરો. આ પણ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ સમજો. તમે આ બધા સમ છે એ ઘરે 1 ટાઈમ લખી નાખજો હોમવર્કમાં, એટલે વેરી ક્લિયર થઈ જશે. આ ઇક્વેશન સોલ્વ કરવાનું છે. tan ઇનવર્સ x માઇનસ a અપોન x પ્લસ a પ્લસ tan ઇનવર્સ x પ્લસ 1 અપોન x પ્લસ 2 ઇક્વલ ટુ π/4. ધેન ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ x. એક્સની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે તમારે, એક્સની વેલ્યુ. ઓકે, ઇક્વેશન છે ને એને આપણે અહીંયા રાઇટ ડાઉન કરી નાખીએ. ઓકે, tan ઇનવર્સ x પ્લસ tan ઇનવર્સ y વાળી ફોર્મ્યુલા આપણે સમ કર્યો અહીંયા. એટલે tan ઇનવર્સ x પ્લસ tan ઇનવર્સ y અપોન 1 માઇનસ x ઇન્ટુ y. આ ફોર્મ્યુલા એડ કરી દીધી. પછી એલસીએમ લીધો, મલ્ટીપ્લાય કર્યા, આ બધા મલ્ટીપ્લાય થઈ ગયું π/4. આ બધું મલ્ટીપ્લાય કરવાનું, જાતે તમે ટેક્સ્ટ નોટ પેન લઈને આ બધું મલ્ટીપ્લિકેશન કરજો. આ બધું હું જે લાઇનિંગ કરું છું મલ્ટીપ્લિકેશન કરવાનું છે. એ બધાનું મલ્ટીપ્લિકેશન કરશું ને એટલે આ ટાઈપનું ટર્મ આવશે. ઓકે, એમાં x² 2x² થયા, આ x ના x કટ થઈ ગયા, 2x કટ થઈ ગયા, x² આ 2x² -2 ને -2 -4 આવશે, અને નીચે આવશે x² કટ ને -4 અને +1 થશે, એટલે એ -3 થઈ ગયા. ઓકે, હવે આ સાઈડ tan ઇનવર્સ છે એટલે tan એપ્લાય કર્યું બે સાઈડ, એટલે અહીંયા tan ઇનવર્સ કટ થઈ જશે, tan π/4 એટલે 1 થઈ જશે. 2x² -4 અપોન -3 ઇક્વલ ટુ 1. આ -3 સામેની સાઈડ મલ્ટીપ્લાયમાં થશે, 2x² -4 ઇક્વલ ટુ -3. -4 ઓલી સાઈડ જે પ્લસ થાય એટલે અહીંયા 1 આવશે, +4 -3. 2x² ઇક્વલ ટુ 1, x² ઇક્વલ ટુ 1/2, ને સ્ક્વેર રૂટ લેશો બે સાઈડ એટલે x ઇઝ ઇક્વલ ટુ +or -1/√3. અહીંયા 2 વેલ્યુ આપણે મળે છે. હવે આપણે ખબર છે ઇક્વેશન સોલ્વ કરીને ત્યારે જે આપણે સોલ્યુશન મળે છે ને એનું વેરિફિકેશન્સ છે એ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે આપણે રેસ્ટ્રિક્ટેડ ડોમેનના યુઝ કરીએ છીએ ઇન્વર્સ ફાઇન્ડ કરવામાં, એટલે જે તમને વેલ્યુ મળે છે એ સોલ્યુશન હોય અને ના પણ હોય, એટલા માટે આપણે વેરિફિકેશન જોઈએ. ચલો, વેરિફિકેશન છે ને એમાં ફર્સ્ટ આપણે x ઇક્વલ ટુ 1/√3 લઈએ, એનું વેરિફિકેશન કરીએ. લેફ્ટ સાઈડ આપણે વેલ્યુ પુટ કરી દીધી છે. અહીંયા પણ ઓની જેમ એલસીએમ લઈ લેવાનું. આ સાઈડ √2 અહીં મલ્ટીપ્લાય કરશે, આ √2 અહીં મલ્ટીપ્લાય કરશે, આ √2 અહીં મલ્ટીપ્લાય કરશે, આ √2 અહીં મલ્ટીપ્લાય કરશે, એટલે આ ટાઈપનું ટર્મ આવશે. ઓકે, પછી અહીંયા શું કર્યું છે, ઉપર અને નીચેથી માઇનસ સાઇન કોમન લઈ લીધી, એટલે 1 - √2 હતા એ √2 - 1 થઈ ગયા, નીચે 1 - 2√2 હતા એ 2√2 - 1 થઈ ગયા. હવે આ બેનું શું કરવાનું તમારે, પહેલાં આ બેનું મલ્ટીપ્લિકેશન કરવું પડશે. એ લેસ ધેન 1 આવે છે કે નહીં ચેક કરવું પડે તમારે. એ લેસ ધેન 1 છે એ અહીં ચેક થઈ ગયું છે, જુઓ. રેડી? એટલે લેસ ધેન 1 એટલે મલ્ટીપ્લિકેશન થઈ ગયું. અહીંયા ક્રોસ મલ્ટીપ્લિકેશન કરવાનું, અહીંયા આ બેનું મલ્ટીપ્લિકેશન, અહીંયા આ બેનું મલ્ટીપ્લિકેશન, પછી એલસીએમ આવશે એટલે આ ટાઈપનું સમ આવશે. એ બેનું પાછું મલ્ટીપ્લિકેશન કરશો અહીંયા આ બધું, એટલે આ ટાઈપનું ટર્મ આવે છે. એ બધું કરશો એટલે 6/6 થશે, કટ થઈ જશે. tan ઇનવર્સ 1 π/4. આપણી લેફ્ટ સાઈડ
ઇક્વલ ટુ રાઇટ સાઈડ હતું ને π/4 હતું ને આવી ગયું છે 1/√2 માટે. ઓકે, એટલે 1/√2 ઇઝ a solution of this inverse trigonometric function. ઓકે, નાઉ ટેકિંગ -1/√2 સેમ ટુ સેમ એ રીતે કરવાનું છે. -1/2 પુટ કરશો. ઓકે, એલસીએમ ને બધું લેશો એટલે આ ટાઈપના ટર્મ આવશે. આ ટર્મમાં છે ને માઇનસ સાઇન ઉપરથી નીચેથી કોમન રહેશે ડિનોમિનેટર અને ન્યુમેરેટરમાંથી, એટલે પોઝિટિવ થઈ ગયા છે અને આ નેગેટિવ થઈ ગયું. આ ટર્મ અને આ બીજો બે સેમ છે, તો એની વેલ્યુ જો π/4 આવી હોય તો આની વેલ્યુ π/4 જ થાય ફ્રોમ અબોવ કેસ. ઓકે, સો -1/√2 is also the equation solution of this equation. Now solution set is in curly bracket -1/√2 to 1/√2. સોલ્યુશન સેટ છે આ રીતે બ્રેકેટ્સમાં લખવાનો. ઓકે, આ પણ ઇમ્પોર્ટન્ટ છે. વન ટાઈમ તમે આને સોલ્વ કરી નાખશો એટલે બહુ મસ્ત રીતે આ સમ થઈ જશે તમારે. ઓકે, નેક્સ્ટ 16. ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ એક્સપ્રેશન. ઓકે, ચાલો અહીંયા 11થમાં જે આપણે યુનિટ સર્કલ છે એમાં જે 48 ફોર્મ્યુલા હતી એ ફોર્મ્યુલાનો અહીંયા યુઝ થાય છે. સાઇન ઇનવર્સ સાઇન 2π/3. સાઇન ઇનવર્સ કટ કરવા છે, પણ 2π/3 નોટ બિલોંગ્સ ટુ -π/2 ટુ π/2. રેસ્ટ્રિક્ટેડ ડોમેનમાં નથી. રેડી, નોટ બિલોંગ્સ ટુ ધ રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ સાઇન, એટલે એને કન્વર્ટ કરવા પડશે. 2π/3 છે ને સેકન્ડ ક્વોડ્રન્ટમાં છે, π - π/3, એટલે એને આપણે રેસ્ટ્રિક્ટેડ ડોમેનમાં એંગલ છે એને કન્વર્ટ કરશું. એટલે π - π/3 સાઇન π - θ સાઇન θ, એટલે સાઇન π - π/3 સાઇન π/3. સાઇન ઇનવર્સ કટ વાય π/3 બિલોંગ્સ ટુ ધી રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ સાઇન. ઓકે, આન્સર આવશે π/3. ઓકે, ઘણા લોકો ડાયરેક્ટ આ સાઇન ઇનવર્સ કટ કરીને 2π/3 લખે તો આન્સર રોંગ થાય. ઓકે, નેક્સ્ટ tan ઇનવર્સ tan 3π/4. 3π/4 છે એ નોટ બિલોંગ્સ ટુ ધ રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ tan. સો tan ઇનવર્સ ડાયરેક્ટલી કટ નહીં થાય, એટલે 3π/4 ના આન્સર નહીં આવે. ઓકે, 3π/4 ઉપર પ્રમાણે સેકન્ડ ક્વોડ્રન્ટમાં થાય. આપણને ખબર છે ડિનોમિનેટર અને ન્યુમેરેટરમાં એકનો ડિફરન્સ હોય, ન્યુમેરેટર ડિનોમિનેટર કરતાં એક ઓછું હોય તો સેકન્ડ ક્વોડ્રન્ટ થાય. રેડી, સપોઝ 5π/4 તો થર્ડ ક્વોડ્રન્ટ, 3π/4 સેકન્ડ ક્વોડ્રન્ટ, 7π/6 થર્ડ ક્વોડ્રન્ટ. રેડી, 5π/6 સેકન્ડ ક્વોડ્રન્ટ, એટલે π - π/4 10 π - θ ઓલ STC સેકન્ડ ક્વોડ્રન્ટ થાય. π - θ સેકન્ડ ક્વોડ્રન્ટમાં 10 નેગેટિવ હોય એટલે અહીં નેગેટિવ સાઇન કરી. ફંક્શન ચેન્જ ના થાય, પાઈ છે એટલે tan θ એટલે tan θ. માઇનસ સાઇન બહાર આવશે આપણી અહીંયા, એટલે માઇનસ tan ઇનવર્સ 10 π/4 tan ઇનવર્સ કટ π/4 આન્સર આવશે. π/4 બિલોંગ્સ ટુ ધ રેસ્ટ્રિક્ટેડ ડોમેન ઓફ 10 -π/2 ટુ π/2. ઓકે, નેક્સ્ટ 18. tan sin ઇનવર્સ 3/5 પ્લસ cot ઇનવર્સ 3/2. ઓકે, હવે આપણે છે ને આ ચેપ્ટરમાં સમ ઇનવર્સ ટ્રિગોનોમેટ્રી ફંક્શનમાં tan ઇનવર્સના જ સમ તમને આવડે છે. tan ઇનવર્સ x પ્લસ tan ઇનવર્સ y. અહીં તો સાઇન ઇનવર્સ ને કોટ ઇનવર્સ, એટલે આ બેને tan ઇનવર્સમાં પહેલાં કન્વર્ટ કરવા પડશે. એટલે સાઇન ઇનવર્સ 3/5 છે એના ઇક્વલ ટુ થીટા એઝ્યુમ કર્યા છે. સો સાઇન થીટા ઇઝ ઇક્વલ ટુ 3/5. સાઇન થીટા આપણે મળી ગયા, કોસ થીટા ફાઇન કરી લઈએ એટલે tan થીટા સાઇન થીટા અપોન કોસ થીટા tan થીટા. ઓકે, કોસ થીટા ઇક્વલ ટુ √1 - sin સ્ક્વેર. સાઇનની વેલ્યુ 3/5 તો સ્ક્વેર કરશો એટલે 9/25. 25 અહીંયા મલ્ટીપ્લાય કરશે એટલે 25 - 9 એટલે 16/25 સ્ક્વેર રૂટ 4/5. ઓકે, કોસ થીટાની વેલ્યુ 4/5 મળી, તો સાઇન થીટા અપોન કોસ થીટા આ ફોર્મ્યુલા ના કરો અને આ રીતે કરો. tan થીટા ઇઝ ઇક્વલ ટુ સાઇન થીટા અપોન કોસ થીટા.
સો ટેન થીટા ઇઝ ઇક્વલ ટુ સાઇન થીટાની વેલ્યુ શું હતી 3/5. કોસ થીટાની વેલ્યુ શું આવી 4/5. 5 કટ. ટેન થીટા ઇઝ ઇક્વલ ટુ 3/4. ટેન થીટા ઇઝ ઇક્વલ ટુ 3/4 આવી ગયા. આ રીતે કરો તો પણ ચાલે, આપણે આ રીતે કરાવેલું છે. તો થીટા ઇઝ ઇક્વલ ટુ ટેન ઇનવર્સ 3/5. એટલે સાઇન ઇનવર્સ 3/5 હોય ને તો ટેન ઇનવર્સ 3/5 થાય. એવી રીતે કોટ ઇનવર્સ 3/2 છે. તો એ કોટને ટેનમાં કન્વર્ટ કરવું હોય ટેન ઇનવર્સમાં, તો વેલ્યુ ચેન્જ રેસિપ્રોકલ કરી નાખો. રેસિપ્રોકલવાળી ફોર્મ્યુલા આપણે કઈ રીતે 3/2 ગ્રેટર દેન 0. સો ટેન ઇનવર્સ 2/3. ઓકે, નેક્સ્ટ પેજ. ઓકે, ચાલો વેલ્યુ પુટ કરીએ. સાઇન ઇનવર્સ 3/5ની વેલ્યુ ટેન ઇનવર્સ 3/4 ટેનના ફોર્મમાં. કોટની વેલ્યુ ટેનના ફોર્મમાં 2/3. ઓકે, તો એ ટેન ઇનવર્સ 3/4 પ્લસ ટેન ઇનવર્સ 2/3. આ બેનું એડિશન કરતાં પહેલાં આ બેનું મલ્ટિપ્લિકેશન કરી લેવાનું. ગ્રેટર દેન 1 લેસ દેન 1 છે. 3 × 2 6 અને 4 × 3 12. 6/12 લેસ દેન 1. સો ટેન ઇનવર્સનું એડિશન થઈ જશે. ટેન ઇનવર્સ x + y/1 માઇનસ x × y. ઓકે, ચાલો આનું સિમ્પલ ફોર્મમાં કન્વર્ટ કરશો, એલસીએમ ક્રોસ મલ્ટિપ્લિકેશન ને બધું કરશો એટલે ડાયરેક્ટ તમને 70/6 આવશે. 70/6 એટલે ટેન ઇનવર્સ ક્યારે કટ થાય, x બિલોંગ્સ ટુ r હોય ત્યારે. એટલે અહીંયા તો 70/6 બિલોંગ્સ ટુ r. સો ટેન ઇનવર્સ કટ 70/6 આન્સર આવી જશે. નેક્સ્ટ 19. કોસ ઇનવર્સ કોસ 7π/6. લાસ્ટમાં સમ જોઈએ છીએ એ ટાઈપના છે MCQ. 7π/6 થર્ડ ક્વોડ્રન્ટ. 7π/6 પાઈ પ્લસ π/6 ના કટ થાય. એટલે કોસ ઇનવર્સ કટ ક્યારે થાય 0 to π હોય તો જ તમને કટ થશે. કોસ ઇનવર્સ એટલે 7π/6 ડઝ નોટ બિલોંગ્સ ટુ 0 to π. ઓકે, સો એને શું કરશું 2π - π/6 5π/6 એટલે 6 × 2 6 × 2 એટલે 6 × 2 એટલે 12π - 5π એટલે 7π/6 એટલે 2π - 5π/6 cos 2π - θ. 2π - θ ફોર્થ ક્વોડ્રન્ટ. ઓલ STC ફોર્થ ક્વોડ્રન્ટમાં કોસ પોઝિટિવ હોય એટલે પોઝિટિવ. 2π છે એટલે ફંક્શન ચેન્જ ન થાય એટલે કોસના કોસ અને 5π/6. કોસ ઇનવર્સ કટ 5π/6 આન્સર આવશે. ઓકે, ચાલો નેક્સ્ટ પેજ. આ બધા સમ ઇમ્પોર્ટન્સ છે. આ બધા ઘરે વન ટાઈમ બધા હોમવર્કમાં લખી નાખજો. ઓકે, અને બીજા સિવાયના સમ છે પણ તમારે જાતે સોલ્વ કરવાના છે. પ્રેક્ટિસ ચાલુ રાખજો. આ ગોલ્ડન ટાઈમ છે તમારા માટે. ઓ ટાઈમ પાછો ન મળે. રેડી. અને આગળ ફ્યુચરમાં હવે આપણે ખૂબ જ દોડવાનું રહેશે, કારણ કે આ ટાઈમમાં જો આપણે અત્યારે આ બધું ક્લિયર નહીં કરી લઈએ તો ફ્યુચરમાં આના માટે પાછો ટાઈમ કાઢશો તો એ તમને થોડુંક માર્ક્સમાં અને બધી રીતે લોસ જશે, કારણ કે રિવિઝનનો ટાઈમ આ વખતે તમને ઓછો મળે. એટલા માટે આ તમારે કરેક્ટલી આ જે ચેપ્ટર્સ છે એ બધા અત્યારે આ જે ટાઈમ છે તમારી પાસે ફ્રી ટાઈમ એની અંદર બધા ચેપ્ટરને રિવાઇઝ કરી નાખો. આ આપણે 3 ચેપ્ટર જેવું ચાલી ગયું છે એ 3 ચેપ્ટરને એમાં ડેરિવેટિવ્સ છે, સેકન્ડ ચેપ્ટર છે, થર્ડ ચેપ્ટર છે, ફોર્થ ચેપ્ટર આપણે ચાલુ હતું. રેડી. એટલે આ બધા ચેપ્ટર્સ છે એને રિવાઇઝ કરો, એના એક્સ્ટ્રા સમ છે એ સોલ્વ કરો. રેડી. થિયરી બધી કમ્પ્લીટ કરો, ટ્રિગોનોમેટ્રીની ફોર્મ્યુલા બધી ક્લિયર કરી લ્યો, ડેરિવેટિવની બધી ફોર્મ્યુલા ક્લિયર કરી લ્યો. એટલે આવી રીતે બધું તમે 1 બાય 1 બધું રિવાઇઝ કરી લેશો તો ફ્યુચરમાં આ ચેપ્ટર માટે પછી તમારે ટાઈમ એક્સ્ટ્રા કોઈ વાપરવો નહીં પડે, યુઝ નહીં કરવો પડે. અને ન્યૂ ચેપ્ટર્સ ચાલશે એમાં પણ આપણે થોડુંક ફાસ્ટ રીતે જઈશું. રેડી. એટલે કારણ કે આ જે સમય છે આ બધા માટે અત્યારે આવી રીતે સમય આવી ગયો છે, તો આ સમયનો આપણે સારી રીતે ઉપયોગ કરીએ. ઓકે, સરસ. તમે બધા જ ઘરે મહેનત સારી એવી કરતા હશો, બરાબર છે. એના માટે બધાને બેસ્ટ ઓફ લક. સરસ, આવજો.